એક વાત કહું? જુઓ, હવે દશામાના વ્રતના દિવસો નજીક આવી ગયા છે. આ વખતે તો દશામાના વ્રત ધામધૂમથી કરવા છે. કેસર, જેવી માતાજીની મરજી. દશામાની કૃપાથી આપણી પાસે બધું જ છે. માતાજીએ આપણી બધી જ મનોકામના પૂર્ણ કરી છે. આ બધી દશામાની જ કૃપા છે. તો પછી દશામાના વ્રત કરવામાં શા માટે પાછી પાની કરી? આ વખતે તો માતાજીના મંદિરે જ માતાજીના ગરબાનો મોટો પ્રોગ્રામ રાખવો છે. અરે વાહ, તમે તો મારા મનની વાત કરી. કેસર, આ બપોરા થયા, હજુ હેતલ ભાતું લઈને કેમ ના આવી? નણંદબાને ઘરનું કામકાજ કરવામાં મોડું તો થાય ને. આવતા હશે. ભાઈ ભાભી, ચાલો હવે કામ કરવાનું રહેવા દો ને, ભાત ખાઈ લ્યો. આજે તો મારે ઘરના કામમાં ને કામમાં બહુ મોડું થઈ ગયું. ચાલો હવે, નણંદબા આવી ગયા છે, જમી લઈએ. ચાલો ત્યારે. હેતલ, કિશન ક્યાં ગયો છે? કિશનભાઈ તો પેલો પપ્પો પોટલી તેમને બોલાવવા આવ્યો હતો, તેમની સાથે ગામમાં ફરતા હશે. કિશન ઘરે આવે તો કહેજે કે લાલપુર જાલમસિંહને ત્યાં જાય અને જાલમસિંહને આપણા ઘરે આવવાનું આમંત્રણ આપે. તમારે વળી જાલમસિંહનું શું કામ પડ્યું છે? કેસર, જાલમસિંહનો ભાઈ અને બહેન શહેરમાં ભણતા હતા. એ હવે ભણી ગણીને ગામડે આવ્યા છે. આપણો કિશન પણ ભણેલો ગણેલો છે. જાલમસિંહ મારો મિત્ર છે. કિશન ત્યાં જાય તો છોકરી જોતો આવશે અને સમાચાર દેતો આવશે. મોટા ભાઈ, શહેરમાં ભણેલી ગણેલી છોકરી તો ફેશન વાળી હોય. મારે તો સંસ્કારી ભાભી જોઈએ, જે મને કેસર ભાભી જેમ પ્રેમથી રાખે. હેતલબા, પેલા છોકરી તો જોઈએ. ભાભી, હવે હું ઘરે જાઉં છું. પપ્પુભાઈ ક્યાં ચાલ્યા? તમે કોણ છો? હું હેતલ, કિશનની બેન. તમે ગમે તે હોય પણ મને પપ્પુ પપ્પુ નહીં કરવાનું. મારું નામ છે પપ્પુ પોટલી. તમને આ પોટલી નથી દેખાતી? સારું પપ્પુ પોટલી. હા, હવે બોલો. પપ્પુ પોટલી, તમે મારા ભાઈને સાથે લઈને ગયા હતા, તો મારા ભાઈ ક્યાં ગયા? હા, તમારા ભાઈ કિશન ચાલુ ક્યાં ગયા હશે? હા હા, યાદ આવ્યું. એમનું ફટફટિયું લઈને લાલપુર જવાનું કહેતા હતા, તો લાલપુર ગયા છે. બચાવ, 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 કોઈ મને બચાવો, કોઈ બચાવો મને, બચાવો. તમે કયા ગામના છો? મેં તમને કદી જોયા નથી. હું લાલપુર ગામની છું. મારા કાકાને ત્યાં શહેરમાં રહેતી હતી, હવે ગામમાં રહેવા આવી છું. તમે કયા ગામના છો? હું રંગપુર ગામનો છું. તમારું નામ? મારું નામ તો કિશન છે. તમારું નામ તો ગોપીત છે ને? જેવું નામ છે તેવું જ તમારું રૂપ પણ છે. તમે મારો જીવ બચાવ્યો, એટલે મારી જિંદગી તમારી આપેલી અમાનત થઈ ગઈ છે. એ તો મારી ફરજ હતી. હવે તમે ફરી ક્યારે મળશો? કાલ બપોરે નદી કિનારે જરૂર મળીશું. હે મગતરા, તું કોણ છે? તને જાણે આંખે ઓછું દેખાતું લાગે છે, તેથી જ તને આ 6 ફૂટનો માણસ નથી દેખાતો. મને તો દેખાય છે, પણ તને દેખાતું બંધ કરવું પડશે. તને તો છે ને હવે કાળુ નાગજીની રમત દેખાડવી પડશે. તારી રમત જોવાનો મારી પાસે ટાઈમ નથી. એટલે તું મારી ઠેકરી ઉડાવે છે લ્યા. હવે તો તારું આવી બન્યું છે. અરે કોનું આવી બન્યું છે તેનો ફેસલો અત્યારે જ કરી લઈએ.
હે કાળુનાગજી, હે કાળુનાગજી, ઓય કિશન, કિશન! જાલમસિંહ, આજે હું આ હરામીને સીધો દોર કરી નાખીશ. કિશન, એ તો મારો નાનો ભાઈ છે. તે શહેરમાંથી ગામડે આવ્યો છે. શહેરમાંથી આવ્યો છે એટલે સંસ્કારનો છાંટો નથી. મોટા ભાઈ, હું આને જીવતો નહીં છોડું. એને છે ને કાળુ નાગજીથી વેર બાંધી છે, કાળુ નાગજી. હવે જા જા, તારાથી થાય એ કરી લેજે. બંને ચૂપ થઈ જાઓ. તમને આ ઝઘડા કરવાનું શોભતું નથી. કિશન, મારે તારા ઘરે આવવું પડશે અને વિશાલને વાત કરવી પડશે. તમે બંને અત્યારે અહીંથી ચાલ્યા જાઓ. એ આમ ધ્રુજતા ધ્રુજતા ક્યાં ઉપડ્યા છો? દવાખાને જાઉં છું. દવાખાને? શું થયું છે તમને? મને તાવ આવે છે. તાવની દવા તો મારી પાસે છે. લો આ પોટલી ઠોકી જાઓ, તાવ ઊભી પૂછડીએ ભાગી જશે. પોટલી પીધે તો કાંઈ તાવ જતો હશે? એ શું વાત કરે છે? પોટલી પીવાથી તો કેટલાને ઘર બહાર જતા રહ્યા, જમીન જતી રહી, બૈરા જતા રહ્યા, અલ્યા રજવાડામાં રાજ પણ જતા રહ્યા. ને આ તારો તાવ ના જાય તો આ પોટલી મારા માથામાં ફોડી દે. મને તો દારૂ વિના આ દુનિયા જ નકામી લાગે છે. અને આ પોટલી મારી સાચી સાથીદાર છે. હું એને નથી છોડતો અને એ મને નથી છોડતી. ના ભાઈ ના, મારે નથી પીવી. તું પીધા કર. અમે તો પીવાના અને પીવડાવવાના અને સવાર. મારે આગળ પાછળ કોઈ નથી. મારે તો આ દારૂની પોટલી, અરે આ તૂટેલી ખાટલી અને ખાટલી ઉપર આ ગોદડી ફાટલી, નીચે ફૂટેલી આ માટલી, આપણી મિલકત તો આટલી. સમજ્યો? હું તો દારૂ પીવાનો પીવાનો પીવાનો. દારૂ તો હું રોજ પીવાનો. હજા શું તમારા મનનો માણીગર આવશે કે નહીં આવે? મને પૂરો વિશ્વાસ છે તે જરૂર આવશે. તમારે મારી વાત જોવી પડી. તમારી વાત તો હું જન્મો જન્મ જોઈશ. તમે જોયા છે ત્યારથી જ હું મારું દિલ તમને દઈ બેઠી છું. હું પણ તમારો દીવાનો થઈ ગયો છું. આખી રાત દશામાને કર કરીને તમારી જ માંગણી કરતો હતો. દશામાં આપણી ઈચ્છા જરૂર પૂરી કરશે. હસતું
હાથે ચિતરાવું છું છબી તારી સાજન, દિલે કોતરાવું છું નામ તારું સાજન. હાથે ચિતરાવું છું છબી તારી સાજન, દિલે કોતરાવું છું નામ તારું સાજન. પ્રીતિ છે સાજન, પ્રીતે બંધાઈ હું તો તમારી રેવાલા. જન્મ જન્મની પ્રીતિ છે સાજન, પ્રીતે બંધાઈ હું તો તમારી રેવાલા. કે તમ વિના મુજને જરાય નથી ગમતું. તમ વિના મુખડું મારું નથી હસતું, તમ વિના મુખડું મારું નથી હસતું.
તમારી મીઠી મીઠી વાતોમાં ઘણો ટાઈમ થઈ ગયો છે. હવે હું જાઉં છું. જતા જતા મારી વાત સાંભળો. દશામાના મંદિરે માતાજીનો ગરબો મૂકવાના છે, તો તમે ગરબો ગાવા જરૂર આવજો. ગરબા ગાવાનું તો મને બહુ જ ગમે છે. હું જરૂર આવીશ. પધારો પધારો જાલમસિંહ. હું તો તમારા ઘરે આવવાનું વિચારતો હતો અને તમે પોતે પધાર્યા. રામ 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 રામ. રામ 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 રામ. જાલમસિંહ, કાલ રાત્રે અમારા દશામાના મંદિરે ગરબો મૂકવાનો છે, તો દશામાના દર્શન કરવા તમારે પરિવાર સાથે આવવું પડશે. વિશાલસિંહ, તમે માતાજીનો ગરબો મૂકતા હોય ને હું ના આવું તે કેમ બને? કાલે આવવાનું ભૂલશો નહીં. અરે પરિવાર સાથે આવીશું. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં, જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. અલ્યા, આ દશામાની દીકરી તો બહુ સુંદર લાગે છે. અરે જોતો ખરો, એ જ ફૂલ જેવી છે ને પાછી ફૂલવીને છે. ચાલો ત્યારે તે ફૂલની સુગંધ તો લઈએ. એ હરામખોરો, આગળ વધ્યા છો તો જોવા જેવી થશે. જોયા જેવી જ કરવી છે. મારા ગુલાબના ગોટા તારી સુગંધ લીધા વિના તને છોડવાનો નથી. બચાવો, બચાવો, મને કોઈ બચાવો. લ્યો, ફરી આ ગુલાબના ફૂલની વચ્ચે કાંટાનું ઝાડું આવી ગયું. એ હરામ્યો, તમને શરમ નથી આવતી કોઈ એકલી છોકરીને હેરાન કરતા? લ્યો, જોઈ લ્યો, શરમની પૂછડી આવી. એ શરમ હોય તેને આવે. તું અમારા માર્ગમાંથી ચાલી જા, નહીં તો તારું આભી બન્યું છે. તો મારે પણ જોવું છે તમે કેવી રીતે આ છોકરીથી. જય કાળ ભૈરવ, જય કાળ ભૈરવ. આકાશ બાંધું, પાતાળ બાંધું, ઉગતી બાંધું, આથમતી બાંધું, અરે રાતે બાંધું, દિવસે બાંધું, બોલતી બાંધું અને બોબળી બાંધું. જય કાળ ભૈરવ, જય કાળ ભૈરવ. અલ્યા ગગા, હવે ચમ કોઈ મારી પાસે દોરા કરાવવા આવતું નથી? બાપુ બાપુ, હવે તો બધા દશામાના ભગત થઈ ગયા છે અને દશામાના વરત લેવા માંડ્યા છે. દશામાં બધાના દુઃખ મટાડે છે, પછી તમારી કને કોણ આવે? જય કાળ ભૈરવ, જય કાળ ભૈરવ. હવે તો આ દશામાની દશા બગાડવી પડશે. મારે જોવી પડશે દશામાં કેવી છે. બાપુ જોજો હા, આપણી દશા ન બગડી જાય. આવો આવો જાલમસિંહ, હું તમારી જ વાટ જોતો હતો. એક વાર ઝૂંપડીએ મારી આવજો. દશા માંડી એક વાર ઝૂંપડીએ મારી આવજો. ઝૂંપડી મારી રે નાની, હું છું દુખિયારો તારો. ઝૂંપડી મારી છે નાની, હું છું દુખિયારો તારો. બહુના મેળા મારા ભાગજો. દશા માંડી એક વાર ઝૂંપડીએ મારી આવજો.
ઝૂંપડીએ મારી આવજો. વાજિયા આવે રે માડી મેણા રે બાંગો માડી, વાજિયા આવે રે માડી મેણા રે બાંગો માડી, દુખિયાની વેળા માડી વાળજો. ઓ દશા માડી એકવાર ઝૂંપડીએ મારી આવજો. એકવાર ઝૂંપડીએ મારી આવજો. દુખિયા રે આવે માડી, ભક્તો આવે રે માડી, દુખિયા રે આવે માડી, ભક્તો રે આવે માડી, ભક્તોના મેળા માડી ભાગજો. ઓ દશા માડી એકવાર ઝૂંપડીએ મારી આવજો. દશા માડી એકવાર ઝૂંપડીએ મારી આવજો. પગપાળા સંગે લઈને, હાથમાં દજારે લઈને, પગપાળા સંગે લઈને, હાથમાં રે દજા લઈને, દર્શન દેવાને વેલા આવજો. ઓ દશા માડી એકવાર મોરા ગઢથી તું આવજે. ઝૂંપડી મારી રે નાની, હું છું દુખિયારો તારો. ઝૂંપડી મારી રે નાની, હું છું દુખિયારો તારો. ભવના મેણા મારા ભાગજો. હો દશા માડી એકવાર ઝૂંપડીએ મારી આવજો. દશા માડી એકવાર ઝૂંપડીએ મારી આવજો. દશા માડી એકવાર ઝૂંપડીએ મારી આવજો.
અરે કાળુ નાગજી, કેમ એકદમ દારૂનો નશો ઉતરી ગયો? તમને તો ખબર ના પડે. તમે જોયું ને તો કિશન છે ને એ આપણા ગામમાં ગયો છે. એને જ્યાં સુધી હું પતાવી નહીં દઉં ત્યાં સુધી મારા કાળજે ટાળક નહીં વળે. પણ તમારે તેની સાથે શું લેવા દેવા બોલી? તમારા ભાઈ તો તેના ભાઈના બાળપણના વેરું. મારે તો કિશન સાથે વેર છે, તેનો હિસાબ ચૂકતે કરવો પડશે. અરે તેમાં શું મોટી વાત છે? એ તો ચપટી વગાડતા થઈ જાય. કેવી રીતે? આપણા ગામનો મફત મસાણીઓ ભલભલાને ઉપર પહોંચાડી દે તેવો છે, અને પાછી ખબર પણ ના પડે. તું સાચું કે છે? હા, હાવ હાચું. લાકડી ભાગે નહીં અને સાપ મરી જાય. તો હાલો મફત મસાણિયા પાસે. બાપુ, કોક આવતું લાગે છે. આવવા દે, જે આવે તેનો બેડો પાર કરી દો. હું મફત મશાણિયો કોઈનું કામ મફત કરતો નથી. જય કાળ ભૈરવ, જય કાળ ભૈરવ. ભાઈઓ, કેમ આવું પડ્યું? આ તો અમારા કાળુ નાગજીને બાપુના દર્શન કરવા હતા, એટલા માટે આવ્યા છીએ. તેમને પેલા કિશન સાથે વેર બંધાણી. બાપુ કઈક ચમત્કાર કરે તો તેમના કાળજે ટાઢક વળે. શું પેલો દશામાનો ભગત? હા, એ જ દશામાનો ભગત. દશામાનો ભગત દાદાગીરી કરે તે ના ચાલે. ગગા, તને ખબર છે ને, મફત મશાણીઓ કોઈનું કામ મફત નથી કરી આપતો. હું તેનું કામ કરી આપું, પણ તેને મારું કામ કરી આપવું પડશે. બોલ, છે મંજૂર તેને? કાળુ નાગજી, બાપુ તમારું કામ કરી આપે, પણ તમારે બાપુનું કામ કરી આપવું પડશે. છો મંજૂર? હા, મને મંજૂર છે. જય કાળ ભૈરવ. તો જા તું આ દશામાના મંદિરમાંથી દશામાનો સોનાનો મુંગટ લાવી આપ. મુંગટ? હા, તારે તો ખાલી ચોરી જ કરવાની છે, અને મારે તો તે કિશનનો જીવ લેવાનો છે. કાળુ નાગજી, આવ એનું કામ. અત્યારે દશામાના વ્રત ચાલે છે. આરતી પછી મંદિર ખાલી અને ખુલ્લું જ હોય છે, તો જટ જાવ ને કામ પૂરું કરો. ગોપી, તું કિશનને ભૂલી જજે. કિશને મારે સાથે દુશ્મની કરીને પોતાના મોતને એને નોતરું આપ્યું છે. હું મારી બેનને સુખી જોવા માંગુ છું. ભાઈ, તમે તમારી બહેનને સુખી જોવા માંગતા હોય તો મારું સુખ તો કિશન સાથે જ છે. હું કિશનને દશામાની સાથે પોતાનો માની બેઠી છું. કિશન મારું સર્વસ્વ છે. તે કદી નહીં બની શકે. હવે તો દશામાં પણ નહીં બચાવે. માની જા અને ખોટી જીત છોડી દે. ભાઈ, હું પણ જોઉં છું કે તમે બે સાચા પ્રેમીઓને મળતા કેવી રીતે રોકી. કિશનને મારતા પહેલા તમારે મારો જીવ લેવો પડશે. હે મુલાકાતવાળી દશામાં માવડી, મારા કિશનની રક્ષા કરજો. માં, હું તમારી બાળકી તમને અરજ કરું છું. હું કિશનને પોતાનો પતિ માની ચૂકી છું. માં, હવે તમારો જ આધાર છે. દશામાત કી જય.
દશામાના વ્રતમાં તો પીવાની કોઈ મજા નથી આવતી. વાહ ભાઈ વાહ, માતાજીના મંદિરમાં રૂપિયો નાખો નથી ને મંદિરમાં ચોરી કરવી છે. પાછું મૂકી દેવા જે લીધી હોય તે મૂકી દો, નહીતર દશામાં તમારી દશા બગાડી નાખશે. હું તમને અહીંથી જવા દેવાનો નથી. પગનું તો ઠેકાણું નહીં અને અમને તું નહીં જવા દે. લો આ દશામાનો મુંગટ. જય કાળ ભૈરવ, જય કાળ ભૈરવ. જોયું ગગા, દશામાનો મુંગટ. દશામાં હાચી હતી તો ક્યાં ફરવા ગઈ હતી? તે આ લોકો મુંગટ ચોરી લાવ્યા તો એ ના દેખાય. મેં તો મારું કામ પૂરું કર્યું, હવે તમે તમારું કામ પૂરું કરો. હા, લે આ મારી સાધનાથી મંત્રેલા મરીના દાણા છે. તું જેની ઉપર આ 5 કણ નાખીશ તે થોડી વારમાં જ પ્રભુને પ્યારો થઈ જશે. હવે તું જાને તારું કામ કર. બાપુ બાપુ, મુંગટ કેમ ઊંચો થાય છે? બાપુ જાણે દશામાં આવ્યા લાગે છે. મફત મસાણિયા, હું મંદિરમાંથી નાસી નથી ગઈ, પણ મારે તને તારી ભૂલનો દંડ આપવો હતો. હવે મને બતાવ તારી શક્તિઓ. માં, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. તમે તો દયાનો સાગર છો, બાળક જાણીને માફ કરી દો. હું તમારો મુંગટ મારા હાથે તમારા મંદિરે જઈને ચડાવીશ. દયા કરો માં, દયા કરો, દયા કરો. મફત મસાણિયા, તને તારી ભૂલનું ભાન થયું છે. હું દુખીઓની દેવી દશામાં છું. જા, તને માફ કરું છું. જય દશામાં, જય દશામાં, જય દશામાં. અરે આ શું બાપુ, તમે દશામાના દર્શન? હા ભાઈ હા, હું બાપુ નથી, હવે તો દશામાનો ભગત છું. પાપનું પ્રાયશ્ચિત કરવા આવ્યો છું. તો શું તમે મુગટ ચોર્યો તો? હા, મેં જ મુંગટની ચોરી કરાવી હતી. મારી ભૂલ થઈ ગઈ. હવે તો આખી જિંદગી માતાજીની સેવામાં વિતાવી છે. જય દશામાં, જય દશામાં, જય દશામાં. હે દશામાં માવડી, મારા ભાઈને સદબુદ્ધિ આપજો અને મારા કિશોરની રક્ષા કરજો. દશામાં પાસે શું માંગ્યું તમે? તમે ક્યારે આવ્યા? બસ તમારી પાછળ. મારે તમને એક વાત કહેવી છે. મારો ભાઈ તમને જાનથી મારી નાખવાની વાત કરતો હતો. ગોપી, મારે માથે દશામાની મેર છે. માની મરજી સિવાય તો કોઈ મારો વાળ પણ વાંકો કરી શકે તેમ નથી. કિશન, આજે તો તું નહીં કે હું નહીં. દશામાની શક્તિ આગળ મારા મંત્રેલા મરી નકામા છે. કાળુ નાગજી, ઘેર ઝેર છોડી દશામાના ગુણગાન ગાવાનું ચાલુ કરી દે અને જીવન સુધારી લે. જય દશામાં, જય દશામાં. મફત મતાણ્યા, તે કાળુ નાગજીની રમત જોઈ નથી. જ્યાં સુધી કરતી કામ થાય ને ત્યાં સુધી બળનો ઉપયોગ કરવો નકામો છે. હવે કરતી નહીં અને બળથી બદલો વાળવો પડશે. હે કાળુ નાગજી, તારો ભાઈ અને મારો ભાઈ તો બાળપણના ભેરું છે. હું અને ગોપી એકબીજાને પ્રેમ કરીએ છીએ. જીવનભર સાથે રહેવાના માં દશામાના સોગંદ ખાધા છે. મારે તારી સાથે લડાઈ નથી કરવી. તું ચાલ્યો જા. સામે ઉભેલા મોતને જોઈને બીક લાગે છે. ભાઈ, અમને માફ કરી દો. જવા દો ભાઈ. આપ્યો, શું જોવો છો? આ દશામાના દીકરાને દશામાના મંદિરમાં જાણે દાટી ગયો. માં, મારા કિશનને બચાવો. માં, મારા કિશનને બચાવો. દયા કરો માં, મારા કિશનને બચાવો. માં, ગોપી, તારી દશામાં કઈ સાંભળવાની ને આ દશામાના દીકરાને દશામાના ત્રિશુલથી જ વિંધી નાખી. મૂર્ખ કાળુ નાગજી, તારે દશામાના સતના પારખા લેવા છે? તને પણ મારો પરચો બતાવવો પડશે. જોઈ લે તું. બચાવો, બચાવો, મને બચાવો.
માં દયા કરો. કાળુ નાગજી અને કિશનને નવું જીવન આપો માં, નવું જીવન આપો. બેટા હેતલ, બેટા ગોપી, હું તમારી ભક્તિ અને સાચો પ્રેમ જોઈ ખુશ થઈ છું. આજે મારા વ્રતનો છેલ્લો દિવસ છે. હું તમને તમારા જીવનસાથી પાછા આપું છું. તમે બધા ભેગા મળી મારું વડામણું કરજો. બોલો દશામાની જય. ચંદ, તું અને ગોપી સદાય સુખી રહો. બોલો દશામાની જય.
अजरात वाहो दस दिन माड़ी सांगे रमाड्या दस दिन माड़ी सांगे रमाड्या देवी रे दशामा तमने हाथे जमाड्या तमने धराया विना केमया में खासू देवी रे दशामायमने मेली न जासो झुकावो मावलडी अजरात वासो कोने जईने के सुमा दुखडानी वातो कोने जईने के सुमा दुखडानी वातो तमारो ने अमारो दीकरानो नातो અમારે વિના મારું મનડું લોભાશે દર્શન કરવા મનડું લોભાશે તમારે વિના માડી રામદાસ મુજાશે ગુણગારે દશમાના હાજરાત ગાશું देवी रे दशामायमने मेली न जासो देवी रे दशामायमने